નમસ્કાર. આજે આપણે નસકોરાના વિષયમાં વાત કરીએ. નસકોરા એટલે ઉપરના જે શ્વાસ નળીમાં જે રેઝિસ્ટન્સ આવતું હોય સૂતી વખતે એમના લીધે જે અવાજ આવતું હોય એમને નસકોરા કહેવાય. લાંબા ટાઈમથી આ જે નસકોરા વધારે હોય તો આનું બહુ બધા ગેરફાયદા થતા હોય, જેમ કે હાર્ટ પર લોડ પડતું હોય, હાઇપરટેન્શન થતું હોય, ઇરિટેબિલિટી થતી હોય. ભલે 7-8 કલાક ઊંઘ્યા પછી બી સવારે જે માણસ ઊભો થાય તેને ફ્રેશ ના લાગે અને માથું દુખે. નાના છોકરાઓમાં એ લોકોને ભણવામાં તકલીફ પડે અને બેડ વેટિંગ થતું હોય અને વાંચવામાં ભણવામાં એટલું કન્સન્ટ્રેશન ના લાગે. એની જે સિવિયરિટી છે એ એના માટે આપણે સ્લીપ સ્ટડી કરી શકાય. એ સ્લીપ સ્ટડીમાં એની સિવિયરિટી આપણને ખબર હોય કે માઇલ્ડ, મોડરેટ કે સિવિયર છે. જે લોકોનું માઇલ્ડ હોય એમાં મોટાભાગે કંઈ કરવામાં આવતું નથી. અને જે નસકોરા હોય એ મોટાભાગે ઓબ્સ્ટ્રક્ટિવ હોય. ઓબ્સ્ટ્રક્ટિવ એટલે નાકના પાછલા ભાગ નેઝોફેરિંગ્સ, ઓરોફેરિંગ્સના લેવલ પર ઓબ્સ્ટ્રક્શન થતું હોય. એને ઇવેલ્યુએટ કરીને આપણે જે લેવલ પર ઓબ્સ્ટ્રક્શન હોય એને આપણે સરખું કરીએ તો નસકોરામાં ઘણો ફાયદો થતું હોય. નસકોરાના જે ટ્રીટમેન્ટ હોય એના માટે આપણે લાઇફસ્ટાઇલમાં ચેન્જીસ કરવું પડે, જેમ કે વજન ઓછું કરવાનું. જે લોકોનું વજન વધારે હોય, જે આલ્કોહોલ અને જે સેડેટિવ મેડિસિન્સ હોય એને એવોઇડ કરવાનું અને એક સાઈડ ટર્ન કરીને ઊંઘવાનું હોય. અને જે લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ હોય એને જે સર્જિકલ ઓપ્શન આપતા હોય એને સરખું કરવું પડે. અને જે ત્રીજો જે ઓપ્શન છે એમાં CPAPનું મશીન આપવું પડે. આપણે નસકોરાને સરખી રીતે મેનેજ કરીએ તો એનો જે ઊંઘની ક્વોલિટી છે એ સારી હોય અને જે એમના રિલેટેડ હેલ્થ ઇશ્યુઝ થતા હોય એ બધા એવોઇડ કરી શકાય.